ધોરણ 6 પ્રકરણ 1 ખોરાક ક્યાંથી મળે। આપણે સૌ જાણીએ છીએ કે દરેક સજીવને તેના વૃદ્ધિ અને વિકાસ માટે ખોરાક જરૂરી છે। તો આપણે પહેલો પ્રશ્ન એ થાય કે ખોરાક ક્યાંથી મળે। તો ખોરાક ક્યાંથી મળે તેના આધારે આપણે મુખ્ય બે પ્રકાર પાડીશું, એક વનસ્પતિમાંથી અને એક પ્રાણી। વનસ્પતિમાંથી મળતા ખોરાકની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે વનસ્પતિ ખોરાકનો મુખ્ય સ્ત્રોત છે। ઉદાહરણ તરીકે અનાજ, કઠોળ, શાકભાજી તથા ફળોનો ઉપયોગ કરવામાં આવે છે। તેમજ કાચા ખાઈ શકાય તેવા ફળો, ઉદાહરણ તરીકે ટામેટા, કાકડી, ગાજર, મૂળા, બીટ વગેરે વનસ્પતિ માટે મળતો ખોરાક છે। તેમજ પ્રાણીમાંથી મળતા ખોરાકની વાત કરીએ તો પાણી તરીકે પાણીજન્ય પેદાશો જેમ કે દૂધ, ઈંડા, માંસ, મચ્છી વગેરે પણ ઉપયોગ ખોરાકમાં કરીએ છીએ આપણે। અહીં એ પણ યાદ રાખવું કે ખોરાકમાં આપણે મીઠું અને પાણી વાપરીએ છીએ જે વનસ્પતિ પેદાશ નથી તેમજ પ્રાણીજન્ય પેદાશ પણ નથી। હવે આપણે ખોરાકની ખાદ્ય સામગ્રી અને તેના સ્ત્રોતની વાત કરીશું। તો આપણે ખોરાક રાંધીને ખાઈએ છીએ। ખોરાકને રાંધીને તેમાંથી વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે। દાખલા તરીકે ઘઉંના લોટ માટે રોટલી, ભાખરી, પૂરી, લાડવા, શીરો, લાપસી વગેરે વાનગી બનાવવામાં આવે છે। તેમજ વાનગી બનાવવા માટે 2 અથવા 2 થી વધુ સામગ્રીની જરૂર પડે છે। દાખલા તરીકે રોટલી બનાવવા માટે ઘઉંનો લોટ અને પાણીની જરૂર પડે છે। તેમજ દાળ બનાવવા માટે કઠોળ, પાણી, મીઠું, તેલ, ઘી, મસાલા વગેરેની જરૂર પડે છે। હવે આપણે કેટલીક ખાદ્ય સામગ્રી જોઈશું અને તેના ઘટક તત્વો અને તે ઘટક તત્વો શામાંથી મળે છે એટલે કે સ્ત્રોતોની ચર્ચા કરીશું। તો ઇડલી બનાવવા આપણને ચોખા, અડદની દાળ, મીઠું અને પાણીની જરૂર હોય છે। આ ચોખા ક્યાંથી મળે એટલે મુખ્ય સ્ત્રોત કયો તો વનસ્પતિ। અડદની દાળનો મુખ્ય સ્ત્રોત વનસ્પતિ। તેમજ મીઠું કુદરતી પૃથ્વી પર મળે છે। તેમજ પાણી કુદરતી રીતે પૃથ્વી પરથી મળી આવે છે આપણને। તેમજ વાત કરીએ ચિકન કરીની, તો ચિકન કરી માટે શું જરૂર છે તો મરઘી, મસાલા, તેલ, ઘી અને પાણી। તો મરઘી એ આપણને પ્રાણીમાંથી મળે છે। મસાલા તો મસાલાનો સ્ત્રોત કયો છે વનસ્પતિ। તેમજ તેલ અને ઘી એ પણ વનસ્પતિ અથવા પ્રાણીમાંથી લેવામાં આવે છે। તેમજ પાણીની વાત કરીએ તો પાણી એ આપણે કુદરતી રીતે મળતો મુખ્ય સ્ત્રોત છે। તેમજ ખીર બનાવવા માટે શાની જરૂર પડે તો ખીર બનાવવા દૂધ, ચોખા અને ખાંડ એ એના ઘટકો છે। તો આપણે સ્ત્રોતોની વાત કરીએ તો દૂધ શામાંથી મળે તો પ્રાણી, તેમજ ચોખા શામાંથી મળે તો વનસ્પતિ અને ખાંડ તો આપણે જાણીએ જ છીએ કે વનસ્પતિમાંથી મળે છે। હવે આપણે વનસ્પતિના કયા કયા ભાગોને ખાઈ શકીએ છીએ તેની ચર્ચા કરીશું। તો અહીંયા આકૃતિ આપી છે તે ધ્યાનથી જુઓ। હવે આકૃતિમાં તમે ધ્યાનથી જુઓ તો આપણે વનસ્પતિને 2 ભાગમાં વહેંચી છે, તો પ્રકાંડતંત્ર અને મૂળતંત્ર। તો મૂળતંત્રની વાત કરીએ તો મૂળતંત્રમાં મુખ્ય મૂળ આવે અને ગૌણ મૂળ આવે છે। હવે જો ઉપરની સાઈડે તો ઉપરની સાઈડે આપણે પ્રકાંડતંત્રમાં ફૂલ, ફળ, પ્રકાંડ, પર્ણ, ગાંઠ, આંતરગાંઠ, કળી વગેરે બતાવવામાં આવ્યા છે। હવે આપણે આગળ વાત કરીશું કે વનસ્પતિના કયા ભાગને આપણે કયા ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ। તો જોઈએ તે ખાદ્ય પદાર્થની, તો રીંગણનું શાક। તો રીંગણનું શાક માટે કયા સ્ત્રોત એટલે ઘટકોની જરૂર પડે તો રીંગણા, મરચાં અને મગફળીનું તેલ વગેરેની જરૂર પડે। તો રીંગણા શું છે તો રીંગણા એ વનસ્પતિનો ફળનો ભાગ છે, જ્યારે મરચાં એ પણ વનસ્પતિનો ફળનો ભાગ છે અને મગફળીનું તેલ એટલે મગફળીમાંથી મળે એ આપણે વનસ્પતિનો બીજનો ભાગ કહેવાય। તેવી રીતે ભાખરીની વાત કરીએ તો ભાખરી બનાવવા માટે શાનો જરૂર પડે ઘઉંનો લોટ। તો ઘઉં તો આપણને ખબર જ છે કે વનસ્પતિનું બીજ એટલે કે ફળમાં આવે। તેવી રીતે સલાડની વાત કરીએ તો સલાડ આપણે કાચા ખાઈ જઈએ છીએ। હવે સલાડમાં આપણે કોબીજ લઈએ તો શામાં આવે એ પર્ણના ભાગમાં આવે। તેમજ ગાજર, મૂળો એ મૂળ અને ફળમાં આવે છે। તેમજ શીરોની વાત કરીએ તો શીરો બનાવવા આપણને ઘઉંનો લોટ અને ખાંડની જરૂર પડે। તેમ તો ઘઉંનો લોટ શામાંથી હોય તો બીજ અથવા ફળ તરીકે લઈએ છીએ, ત્યારે ખાંડ એ શેરડીમાંથી બને છે, શેરડીના પ્રકાંડમાંથી। એટલે ખાંડ શામાંથી બને તો પ્રકાંડ વનસ્પતિનો કયો ભાગ તો પ્રકાંડમાંથી આવે। તેવી રીતે પુલાવની વાત કરીએ તો પુલાવ બનાવવા આપણને શાની જરૂર પડે ચોખા અને જુદા જુદા શાકની। તો જ્યારે ચોખા એ વનસ્પતિનો બીજનો ભાગ કહેવાય છે અને જુદા જુદા શાક એ ફળ, મૂળ અથવા પર્ણમાંથી મળી રહે છે આપણને। ઢોકળા બનાવવા માટે સામગ્રીની વાત કરીએ તો ચોખા, ચણા, અડદની દાળનો લોટ જે વનસ્પતિના બીજમાંથી મળે છે એટલે કે ફળમાંથી મળે છે। તેમજ મરચું અને હળદર એ વનસ્પતિના મરચું એ ફળમાં આવે અને હળદર એ પ્રકાંડમાં આવે છે। હવે આપણે પ્રકરણમાં આગળ વધીએ તો ફણગાવેલા બીજ એટલે કે અંકુરિત બીજ કોને કહેવામાં આવે છે તો અહીંયા એક પ્રયોગ આપવામાં આવ્યો છે કે મગ કે ચણાને સૂકા બીજ લો, થોડી માત્રામાં બીજ લઈ પાણી ભરેલા પાત્રમાં મૂકો અને તેને 1 દિવસ સુધી રહેવા દો।
બીજા દિવસે પાણીને સંપૂર્ણ નિતારી લો, બીજના પાત્રામાં રહેવા દો, તેને ભીના કપડામાં વીંટાળી બાજુમાં રહેવા દો. પછી દિવસે શું થયું હતું ફેરફાર જુઓ. તો જો તમે ધ્યાનથી જોયું હશે તો આપણે જોયું જ છે કે બીજ ફાટી જાય છે અને એના અંદરથી વ્હાઈટ સફેદ નીકળે છે. તો તેને શું કહેવામાં આવે છે? ફણગાવેલા બીજ. તેને આપણે ધોઈને ખાઈ પણ શકીએ છીએ અથવા રાંધીને શાક પણ બનાવી શકીએ છીએ. હવે આપણે મધ તો જોયું જ છે ને, તો મધ આપણને ક્યાંથી મળે? તો મધપુડામાંથી. તો મધપુડામાં મધ ક્યાંથી આવ્યું? મધમાખી પુષ્પો પરથી મધુરસ એકઠો કરે છે, તેને મધમાં ફેરવે છે, તેને મધપુડામાં એકઠો કરે છે. વર્ષના ચોક્કસ સમય દરમિયાન જ પુષ્પો અને તેના ઉપર મધુરસ મળે છે. આથી માખીઓ તેના આખા વર્ષ દરમિયાનનો ઉપયોગ કરવા માટે મધુરસનો સંગ્રહ કરે છે. હવે તમને પ્રશ્ન થતો હશે કે પ્રાણીઓ શું ખાય? તો ચાલો એની ચર્ચા કરીએ. સૌપ્રથમ આપણે ભેંસની વાત કરીએ તો ભેંસ ઘાસ, ગોળ, સૂકું ઘાસ, અનાજ ખાય છે. તેવી રીતે બિલાડીની વાત કરીએ તો બિલાડી નાના પ્રાણીઓ અને પક્ષીઓ તેમજ દૂધ ખાય છે. તેમજ ઉંદરની વાત કરીએ તો અનાજના દાણા અને અનાજ ખાય છે. તેમજ સિંહની વાત કરીએ તો હરણ અને અન્ય પ્રાણીઓનું માંસ ખાય છે. ત્યારે વાઘ હરણ અને અન્ય પ્રાણીઓનું માંસ ખાય છે. તેમજ કરોળીઓ તો માખી, મચ્છર, જીવજંતુ તેમજ ગરોળી, માખી, મચ્છર, જીવજંતુ. તેમજ ગાય તો ગાય શું ખાય છે? પૂળા, ઘાસ, ખોળ, સૂકું ઘાસ, અનાજ વગેરે. તેમજ મનુષ્ય એટલે કે આપણે શું ખાઈએ? રાંધેલો ખોરાક, પછી ફળ, દૂધ, ઈંડા, માંસ, મચ્છી વગેરે. તેમજ પતંગિયું શું ખાય છે? તો પતંગિયું ફૂલોનો રસ લે છે પરાગરજમાંથી. તેમજ કાગડોની વાત કરીએ તો કાગડો શું ખાય? તો જીવજંતુ અને એઠવાડ ખાય છે. તેમજ સસલુંની વાત કરીએ તો સસલું ઘાસ, પાંદડા, કંદમૂળ. ચકલીની વાત કરીએ તો અનાજ, જીવજંતુ. ખિસકોલીની વાત કરીએ તો ખિસકોલી બીજ, ફળ, દાણા વગેરે. અને કૂતરાને તો આપણે સૌ જાણીએ છીએ કે રોટલી, બ્રેડ, માંસ વગેરે ખાય છે. તો અહીંયા આપણે ઉપર જોયું કે કેટલાક પ્રાણીઓ માત્ર વનસ્પતિ જ ખાય છે, ત્યારે કેટલાક પ્રાણીઓ ખાલી માંસ જ ખાય છે અને કેટલાક બધું મિક્સ ખાય છે. તો તેના આધારે આપણે એને વર્ગીકૃત કરીએ. તો પ્રાણીઓના લેવામાં આવતા ખોરાકમાં ધ્યાન રાખીને પ્રાણીઓને 3 પ્રકારમાં પાડવામાં આવ્યા છે. પહેલું, તૃણાહારી પ્રાણીઓ. તૃણાહારી પ્રાણી એટલે કે જે પ્રાણી ખોરાક તરીકે વનસ્પતિ કે વનસ્પતિ પેદાશનો ઉપયોગ કરે તેને તૃણાહારી પ્રાણી કહેવાય. જ્યારે માંસાહારી પ્રાણી જે ખોરાક તરીકે પ્રાણીનો જ માત્ર અથવા પ્રાણી પેદાશનો જ ઉપયોગ કરે છે તેને માંસાહારી પ્રાણી કહેવાય. જ્યારે મિશ્રાહારી પ્રાણી એટલે કે જે પ્રાણી પોતાનો ખોરાક તરીકે વનસ્પતિ તેમજ પ્રાણીજન્ય પેદાશનો ઉપયોગ કરે તેને મિશ્રાહારી પ્રાણી કહેવાય. તો હવે કેટલાક ઉદાહરણ જોઈએ. તો તૃણાહારી પ્રાણીમાં કોણ આવે? તો ભેંસ, ઉંદર, ગાય, પતંગિયું, સસલું. તેવી રીતે માંસાહારી પ્રાણીની વાત કરીએ તો તેમાં કોણ આવે? સિંહ, વાઘ, કરોળીઓ, ગરોળી, દેડકો વગેરે. તેમજ મિશ્રાહારી પ્રાણીમાં જોયું આપણે તો કોણ હતું? બિલાડી, મનુષ્ય, કાગડો, ચકલી, કૂતરો વગેરે. તો આ પ્રકરણમાં આપણે જોયું કે ખોરાક ક્યાંથી મળે છે. જો માહિતી પસંદ આવે તો તેને લાઇક, કોમેન્ટ કરી તમારા મિત્રો સુધી શેર જરૂર કરજો અને આ પ્રકારની માહિતી માટે નીચે જે ચેનલ સબસ્ક્રાઈબ કરે અમારી સાથે જોડાઈ રહો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત.